नमस्कार विद्यार्थी मित्रों, आज आपने बात करशु धोरण 12 साइंस मां विषय गणित प्रकरण नंबर 7 संकलन विषय। बराबर, लास्ट लेक्चर मां आपने स्वाध्याय 7.10 कंप्लीट करी नाख्यो हतो। आज आपने बात करवानी छे तेनाथी आगळ स्वाध्याय 7.11 विषय। बराबर विद्यार्थी मित्रों, स्वाध्याय 7.11 शीखता पहेला बराबर स्वाध्याय 7.11 शीखता पहेला एने आपणे प्रॉपर्टीज ऑफ डिफाइनाइट इंटीग्रेशन एटले के संकलनना गुणधर्मो, आने शुं कहेवाय, संकलनना अमुक गुणधर्मो छे ते शीखवा जरूरी छे। जो तमने गुणधर्मो आवडी जाय विद्यार्थी मित्रों तो तमने स्वाध्याय 7.11 ना दाखला आवडे। हवे गुणधर्म कई रीते होय કે જો લિમિટમાં એ થી બી આપ્યો એટલે કોઈ પણ લિમિટ આપી હોય, અહીંયા એફ ઓફ ટી સોરી એફ ઓફ એક્સ આપેલું છે તો અહીંયા આપણે એફ ઓફ ટી ઇન્ટુ ડી એક્સ ઇન્ટુ ડી ટી લઈ શકાય, એટલે આ બંનેની વેલ્યુ બરાબર મળે, એટલે કે જવાબ કેવા મળે, આ બંનેના સમાન મળે। બરાબર, એટલે આના પરથી આપણે એવું કહી શકાય કે અહીંયા જે ચલ આપેલો છે એ ચલ બદલીએ તો જવાબમાં કાંઈ ફેરફાર થતો નથી। બરાબર, અહીંયા એક્સ લો, વાય લો, ટી લો, જવાબમાં કાંઈ ફેરફાર થશે નહીં। હવે બીજું જોઈએ આપણે, એ થી બી એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ બરાબર માઇનસ એ થી બી એફ ઓફ ઇન્ટુ ડી એક્સ, ઇન પર્ટિક્યુલર એ થી બી એ થી એ એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ બરાબર ઝીરો। હવે જો અહીંયા જો એ થી બી ની લિમિટ હતી, ક્યાંથી લિમિટ હતી, એ થી બી, હવે બી થી એ કરી નાખો, આ જ રકમ માટે આજ એફ ઓફ એક્સ માટે જો અહીંયા જે લિમિટ આપી હોય એ ચેન્જ કરી નાખો તો આગળ કેવું થઈ જશે, માઇનસ થઈ જશે। બરાબર, ઉદાહરણ તરીકે તમને સમજાવું, બે થી ચાર હોય આ રીતે એફ ઓફ એક્સ, આ લિમિટ ચેન્જ કરી નાખું, ચાર થી બે કરી નાખું તો એફ ઓફ એક્સ કેવું થઈ જાય, માઇનસ થઈ જશે। ક્લિયર થઈ ગયું, ઇન્ટુ ડી એક્સ ઇન્ટુ ડી એક્સ। ત્યારબાદ આપણે આગળ જોઈએ, જો એ થી બી લિમિટ આપી હોય એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ માટે તો આવી રીતે લખી શકાય, એ થી સી એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ વત્તા સી થી બી એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ, આ આખી ફોર્મ્યુલા લખી શકાય। કઈ રીતે આપણે જોઈએ, અહીંયા એક થી પાંચ ની લિમિટ આપી છે એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ, તો આપણે આ રીતે લખી શકાય, એક થી ત્રણ એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ વત્તા ત્રણ થી પાંચ એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ। ખ્યાલ પડી ગયો કે જે લિમિટ આપી હોય એને આવી રીતે બે ભાગ પાડી શકાય, એક થી પાંચ આપી હતી તો એક થી ત્રણ અને ત્રણ થી પાંચ એવી રીતે હું લખી શકું। ત્યારબાદ એ થી બી એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ હોય તો આ જે લિમિટ આપી છે એ થી બી એમાં આપણે એફ ઓફ એક્સ ની જગ્યાએ એફ ઓફ એ વત્તા બી ઓછા એક્સ ઇન્ટુ ડી એક્સ પણ લખી શકાય, એટલે કે લિમિટનો સરવાળો ઓછા ફંક્શનમાં જે ચલ આપ્યો હોય તે ઇન્ટુ ડી એક્સ। હવે જ્યારે ઝીરોથી એ આપ્યું, જો શરૂઆત ઝીરોથી થતી હોય, ખાસ નોટ કરજો, પ્રોપર્ટી નંબર 4 એટલે કે ગુણધર્મ ચોથો, બરાબર, પ્રોપર્ટી એટલે ગુણધર્મ કહેવાય, કે ઝીરોથી એ બરાબર શરૂઆત ક્યાંથી થતી હોય, ઝીરોથી એ એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ આપે ત્યારે શું કરવાનું, કે ઝીરોથી એ એફ ઓફ એ માઇનસ એક્સ કરવાનો, એટલે કે જે ઉપર લિમિટ હોય ઉપરની લિમિટ એમાંથી એક્સને બાદ કરવાનો જે અહીંયા આપ્યું હોય તે। ક્લિયર, ઝીરોથી ટુ એ એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ, અહીંયા ઝીરો ને અહીંયા ટુ એ છે તો ઝીરોથી એ એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ વત્તા ઝીરોથી એ એફ ઓફ ટુ એ માઇનસ એક્સ ઇન્ટુ ડી એક્સ કરવાનો છઠ્ઠો ગુણધર્મ છે। એમાં કન્ડિશન આવશે, જો ઝીરોથી ટુ એ એફ ઓફ એક્સ તો ઝીરોથી બે ક્યારેક કેવું થશે ખબર છે, કે જે એફ ઓફ ટુ એ માઇનસ એક્સ છે ને એફ ઓફ એક્સ જેવું મળશે, અને ક્યારેક એફ ઓફ ટુ એ માઇનસ એક્સ છે એ માઇનસ એફ ઓફ એક્સ જેવું મળશે। આ બે ગુણધર્મ છે, જ્યારે દાખલા આવશે ત્યારે હું તમને સમજાવી, દાખલા ક્રમાંક 5-6 થી શરૂ થશે। બરાબર, અને આવી રીતે જો માઇનસ એ થી એ ની લિમિટ હોય કોઈ ફંક્શનમાં તો એમાં પણ આવી રીતે થાય, એફ ઓફ માઇનસ એક્સ બરાબર એફ ઓફ એક્સ થાય, એફ ઓફ માઇનસ એક્સ બરાબર માઇનસ એફ ઓફ એક્સ થશે। હવે વિદ્યાર્થી મિત્રો, આ 6 મહત્વના ગુણધર્મો પરથી આપણે દાખલા શીખશું, ચલો ગુણધર્મો જોયા, કાંઈ ખબર પડી નહીં, થોડી થોડી ખબર પડી, 100% ખબર પડી ગઈ, આવું બધાને અલગ અલગ અનુભવ થયો હોય છે। બરાબર, હવે
અહીંયા ધ્યાન આપજો કઈ રીતે દાખલા ગણવા, બરાબર? પ્રોપર્ટી આપણી પાસે બધી છે. પેલો દાખલો જો, બરાબર, ગુણધર્મનો ઉપયોગ કરીને આ દાખલા ગણવાના છે. એક થી ઓગણીસ દાખલા, કેટલા? એક થી ઓગણીસ દાખલા ગુણધર્મનો ઉપયોગ કરીને. એવું આપણને ચોખવટ કરેલી હોય ત્યારે જ ગુણધર્મને દાખલા ગણવાના. ઝીરો થી પાઈ બાય ટુ કોસ વર્ગ એક્સ ઇન્ટુ ડી એક્સ, આ એક દાખલો છે, બરાબર? આ દાખલો ગણવો કઈ રીતે, જો હું પ્રોપર્ટી બતાવું. ઝીરો થી એ વાળી પ્રોપર્ટી અહીંયા છે, એફ ઓફ એક્સ ઇન્ટુ ડી એક્સ હોય તો શું કરવાનું? ઝીરો થી એમ નંબર વધારે, એફ ઓફ એ માઇનસ એક્સ ઇન્ટુ ડી એક્સ કરવાનું. એટલે આ જે રકમ છે એને ઝીરો થી પાઈ બાય ટુ એમ નંબર એવા દેવાનું. કોસ વર્ગ, આ એક્સને કેમાંથી બાદ કરવાના? એ માઇનસ એક્સ, જો અહીંયા જો એ માઇનસ એક્સ, એ એટલે અપર લિમિટ, ઉપરની લિમિટ, પાઈ બાય ટુ માઇનસ એક્સ ઇન્ટુ ડી એક્સ, આ રીતે કરવાનું. ખ્યાલ પડી ગઈ? કારણ કે આપણી પાસે અહીંયા પ્રોપર્ટી કઈ છે, જો અહીંયા કૌંસમાં લખી દઉં છું કે ઝીરો થી એ હોય, અહીંયા કોઈ ફંક્શન આપેલું હોય તો ઝીરો થી એ ફંક્શનમાં એ માઇનસ એક્સ ઇન્ટુ ડી એક્સ કરવાનું. ક્લિયર? જે આપણે લિમિટ આપીએ ઉપરની, એને એ લિમિટમાંથી એક્સ બાદ કરવાનો. એક્સ અહીંયા છે, જો લિમિટમાંથી મેં એક્સ બાદ કર્યો. હવે જો ઝીરોથી પાઈ બાય ટુ, પાઈ બાય ટુ માઇનસ એક્સ, આપણે આ માહિતી જોઈ લીધી ધોરણ અગિયારમાં, એ ઝીરો આવે પાઈ બાય ટુ, પાઈ બાય ટુથી માઇનસ એટલે આ બાજુ આવે, અહીંયા ઓલ પ્લસ હોય તો અહીંયા કોસ સ્ક્વેર પાઈ બાય ટુ માઇનસ એક્સ, અને અહીંયા પાઈ બાય ટુ હોય ત્યારે કોસનું શું થઈ જાય? સાઇન સ્ક્વેર એક્સ ઇન્ટુ ડી એક્સ થઈ જાય, બરાબર? આપણે આ ધોરણ દસમાં શીખી ગયા, સાઇન નેવું માઇનસ એક્સ હોય તો શું થાય? કોસ એક્સ થાય. કોસ નેવું માઇનસ એક્સ હોય તો સાઇન એક્સ થાય. ટેન નેવું માઇનસ એક્સ હોય તો કોટ એક્સ. કોટ નેવું માઇનસ એક્સ હોય તો ટેન એક્સ. સેક નેવું માઇનસ એક્સ હોય તો કોસેક એક્સ. કોસેક નેવું માઇનસ એક્સ હોય તો સેક એક્સ. આ બધા નિત્ય સમૂહ જે છે એ આપણે દસમામાં શીખી ગયા, અગિયારમાં શીખી ગયા. અહીંયા કોસ વર્ગ પાઈ બાય ટુ માઇનસ એક્સ હોય તો અહીંયા શું થાય? સાઇન વર્ગ એક્સ ઇન્ટુ ડી એક્સ. હવે જે આ રકમ આપી હતી વિદ્યાર્થી મિત્રો, એને પરિણામ નંબર એક આપી દેવાનો. આ I બરાબર રકમ થાય. હવે આ બીજું જે મળ્યું એને પરિણામ નંબર બે આપી દેવાનું. ક્લિયર? આ ટ્રીક છે, મેથડ છે, થોડીક તમારે યાદ રાખવી પડશે કે ગુણધર્મનો ઉપયોગ કરવાનો હોય ત્યારે આપણે શું કરશું કે એ માઇનસ એક્સ કરશું, પછી જે જવાય એના પરિણામ બે અને રકમને એક. આ પરિણામ એક અને બે જે મળ્યા એનો સરવાળો કરી નાખવાનો. સમીકરણ એક અને બેનો સરવાળો કરતા એનો સરવાળો કરવાનો કઈ રીતે? ધ્યાન આપજો કે ડાબી બાજુ જો પરિણામ એક અને બે માં આઈ અને આઈ આપ્યો એટલે ટુ આઈ થઈ જાય. એવી રીતે અહીંયા ઝીરો થી પાઈ બાય ટુ કોસ વર્ગ એક્સ ઇન્ટુ ડી એક્સ વત્તા ઝીરો થી પાઈ બાય ટુ સાઇન વર્ગ એક્સ ઇન્ટુ ડી એક્સ, બરાબર? ડાબી બાજુનો સરવાળો, જમણી બાજુનો સરવાળો. લિમિટ સરખી છે તો લિમિટ કેટલી વખત થઈ જાય? એક વખત થઈ જાય. આ બે ભાગનો સરવાળો થાય ટુ આઈ. લિમિટ સરખી હોય વિદ્યાર્થી મિત્રો ત્યારે ઝીરો થી પાઈ બાય ટુ કરી નાખવાનું. કોસ વર્ગ એક્સ વત્તા સાઇન વર્ગ એક્સ ઇન્ટુ ડી એક્સ. થઈ ગયું ક્લિયર? કારણ કે આપણા એક આખું પદ હોય તો આપણે જુદી જુદી લિમિટ આપીને બે ભાગમાં વિભાજિત કરતા હોઈએ છીએ, પણ અહીંયા બે ભાગને આપણે એક ભાગમાં ટ્રાન્સફર કર્યું. હવે કોસ વર્ગ એક્સ વત્તા સાઇન વર્ગ એક્સની વેલ્યુ શું થાય? તમે ધોરણ દસમાં શીખી ગયા, એક થાય. કેટલું થાય? એક. તો અહીંયા ટુ આઈ ઝીરોથી પાઈ બાય ટુ અહીંયા એક ઇન્ટુ ડી એક્સ, આ બે ભાગાકારમાં આવે એટલે આઈ બરાબર વન બાય ટુ ઝીરોથી પાઈ બાય ટુ એક ઇન્ટુ ડી એક્સ. એકનું શું થાય? એકનું એક્સ થાય. કેટલું થાય? એક્સ સંકલન, બરાબર? ઝીરોથી પાઈ બાય ટુ કોઈ પણ અચળ પદનું સંકલન શું થાય?
ए એટલે અચળ પદ તરીકે લઈએ તો થાય ए एक्स વત્તા સી આ રીતે અહીંયા એક નું થાય એક્સ 0 થી પાઈ બાય 2 પાઈ બાય 2 એપ્લાય કરીએ पाई बाय टू माइनस जीरो आय बराबर पाई बाय फोर आ अपनो फाइनल आंसर आव्यो आ अपनो फाइनल आंसर आवी गयो क्लियर आखो दाखलो व्यवस्थित रीते समझावी दो के अहीं जे रकम आप्यो है जीरो थी पाई बाय टू गुणधर्म नो उपयोग करवानो छे एटले ए माइनस एक्स वाळुं फॉर्मुला वापरवानी अहीं जे मैं लखावी ते प्रमाणे गुणधर्म वापरवानो પછી આનું સાદુરૂપ આપો એના પરિણામ નંબર 2 અને રકમને 1 આ બંનેનો સરવાળો કરવાનો ડાબી બાજુનો સરવાળો જમણી બાજુનો સરવાળો આમાંથી સાદુરૂપ આપો તો આ મળે આની વેલ્યુ થાય 1 1 નું સંકલન થાય x આ 2 ગુણાકારમાં તો લઈ લીધા ભાગાકારમાં બરાબર હવે લિમિટ એપ્લાય કરીને સાદુરૂપ આપી દીધું એટલે આપણો ફાઇનલ આન્સર આવી ગયો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 2 विद्यार्थी मित्रों दाखला नंबर 2 में कई आवी रकम आपी छे i बराबर 0 થી पाई बाय 2 ફરીથી 0 થી આવે એટલે એની માટે નિત્ય સમ આપણને ખ્યાલ જ છે જે આના પહેલાના દાખલામાં જોયો તે વર્ગમૂળમાં sin x ના છેદમાં વર્ગમૂળમાં sin x વત્તા વર્ગમૂળમાં cos x dx આ રકમ છે બરાબર હવે આ રકમમાં આપણે કઈ રીતે ગણતરી કરવાની કે 0 થી તમને કોઈ લિમિટ આપેલી હોય ગુણધર્મનો ઉપયોગ કરવાનો કે એટલે આ રકમનો પરિણામ એક નંબર આપી જ દેવાનું હવે શું કરવાનું આ લિમિટ જે આપી છે અપર લિમિટ એમાંથી x ને બાદ કરવાનો 0 થી પાઈ બાય 2 વર્ગમૂળમાં sin પાઈ બાય 2 માઈનસ x ના છેદમાં sin આ x ને પાઈ બાય 2 માઈનસ x વત્તા વર્ગમૂળમાં cos पाई बाय टू माइनस एक्स इंटू डी एक्स बराबर अहीं आपणे शुं कर्युं तो के नित्य सॉरी गुणधर्मनो उपयोग कर्यो क्या गुणधर्मनो उपयोग कर्यो तो चलो अहीं गुणधर्म लखी दऊं 0 थी a f ऑफ x इंटू डी एक्स होय त्यारे 0 थी a एम नाम रहेवा देवानुं f ऑफ a माइनस x इंटू डी एक्स वापरवानुं हवे आनुं सादुरूप आपो एटले परिणाम नंबर 2 मळी जाय पछी 1 अने 2 नो सरवाळो करवानो बराबर जे छे मेथड ये अपनी फिक्स आय बराबर 0 થી पाई बाय 2 पाई बाय 2 माइनस एक्स आ साइन नु શું થઈ જાય cos x થઈ જાય એવી રીતે sin पाई बाय 2 माइनस एक्स છે તો એનું શું થઈ જાય cos x વત્તા cos નો અહીંયા sin x સાદુરૂપ આપ્યું પરિણામ 2 હવે 1 અને 2 નો સરવાળો કરી નાખવાનો બરાબર તો અહીં લખું સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા 1 અને 2 નો સરવાળો કરીએ એટલે ડાબી બાજુ i i છે એટલે 2i થઈ જાય જમણી બાજુનો સરવાળો કરીએ 0 થી પાઈ બાય 2 sin x ના છેદમાં વર્ગમૂળમાં sin x વત્તા વર્ગમૂળમાં cos x dx વત્તા 0 થી પાઈ બાય 2 બીજું હું મળ્યું cos x વર્ગમૂળમાં છેદમાં વર્ગમૂળમાં cos x વત્તા sin x dx બરાબર ડાબી બાજુનો સરવાળો 2i આ જમણી બાજુના બે સ્ટેપનો સરવાળો હજુ આપણે આનું સાદુરૂપ આપી શકાય કે અહીંયા લિમિટ બે સરખી છે એટલે લિમિટ એક વાર લખી નાખવાની 0 થી પાઈ બાય 2 sin x ના છેદમાં વર્ગમૂળમાં sin x વત્તા વર્ગમૂળમાં cos x વત્તા વર્ગમૂળમાં cos x વર્ગમૂળમાં cos x વત્તા વર્ગમૂળમાં sin x આ આખાનું dx લગાવી દેવાય આ આખાનું dx તમે લગાવી શકો હવે આપણે આનું સાદુરૂપ આપીએ તો આ સ્ટેપ અહીંયા ગુણાકારમાં જાય આ સ્ટેપ અહીંયા ગુણાકારમાં જાય છેદ અંદરો અંદર ગુણાય એવું આપણે કહી શકાય બરાબર છે તો આનું એક વિસ્તૃત સ્વરૂપ બનશે જે હું તમને સમજાવું ખાસ ધ્યાન આપજો 2i 0 થી પાઈ બાય 2 એમ નામ મોટા કૌંસમાં આખું સ્ટેપ અહીંયા ગુણાકારમાં આવે વર્ગમૂળ sin x વર્ગમૂળમાં cos x વત્તા વર્ગમૂળમાં sin x
ना छेद में वत्ता करी नाखो पहले आ स्टेप अहीं गुणी नाखो वर्गमूल कॉस एक्स काउंस में वर्गमूल साइन एक्स वत्ता वर्गमूल में कॉस एक्स बराबर। अहीं एक बीजो आपणे विचार करी शकीए जो अहीं गुण एनी करता जो अहीं छेद बने ना सरखा छे केवा छे सरखा तो छेद सरखा होय त्यारे छेद एक वखत लखी नाखवानो ऊपरनो सरवाळो करी नाखवानो तो आ स्टेप न लखो तो चाले बराबर। ध्यान आपजो टू आई बराबर जीरो थी पाई बाई टू उपलानो सरवाळो करी नाखो साइन एक्स कॉस एक्स छेद सरखा एटले केटली वखत लखी नाखवाना एक वखत साइन एक्स कॉस एक्स इंटू डी एक्स अंश ने छेद सरखा मिली गया उड़ी गया एटले वध्या आई बराबर आ बे भागाकार में लई लो जीरो थी पाई बाई टू वन बाय टू इंटू डी एक्स बे भागाकार में ली लीधा अहीं एक वध्या वन बाय टू नु शू थी जाए एक्स बाय टू थी जाए जीरो थी पाई बाय टू नी लिमिट मूकी दो पाई बाय टू एप्लाय करो एटले अहीं शू थी जाए पाई बाय फोर तो आई बराबर अपने मळे पाई बाय फोर आ आपणो फाइनल आंसर आवी आ आपणो फाइनल आंसर आवी गयो। दाखला नंबर बे पण पूरो थई गयो तमे जोई शको छो अहीं बराबर अहीं जीरो देखाई गया आपणे पाई बाय टू जीरो थी लिमिट आपी दीधी छे तो डायरेक्टली विचार करवानो के आ फॉर्मुला यूज करवानी आ गुणधर्म उपयोग करवानो छे जीरो थी ए एफ ऑफ एक्स इंटू डी एक्स होय त्यारे जीरो थी ए एफ ऑफ ए माइनस एक्स वापरवानो रकमनो परिणाम एक आपवानो आमां पाई बाय टू माइनस एक्स बधे लगावी देवाना पछी सादुरूप आपो परिणाम बे बे नो सरवाळो डाबी बाजु जमणी बाजु जमणी बाजुनो सरवाळो छे एकदम व्यवस्थित नानो अंठो ज मळे छे एटले बहु डीप मां विचारवानी जरूर नथी बराबर। आ बे नो सरवाळो छेद सरखा एटले एक वखत लखी नाख्या अंश नो सरवाळो कर्यो बे स्टेप सरखा मळ्या उडाडी दीधा एटले एक वधे बे भागाकारमां वन बाय टू नो थाय एक्स बाय टू जीरो थी पाई बाय टू लिमिट पाई बाय टू एप्लाय कर्यो एटले पाई बाय फोर जीरो एप्लाय कर्यो जीरो थई जाय ते एप्लाय करवानी जरूर नथी क्लियर। चलो एकदम इजी इजी दाखलाओ छे बराबर तमे जोई शको छो मेन वस्तु ज आ छे फॉर्मुला गुणधर्म गुणधर्म आवडे तो बधा दाखला एकदम सरल लागे। त्रीजो दाखलो छे ए पण ए ज गुणधर्म आधारित छे कारण के लिमिट आपण आपी छे 0 थी पाई बाय 2 साइन ની ઘાત 3 બાય 2 એક્સ ઇન છેદમાં સાઇન 3 બાય 2 એક્સ વત્તા કોસ 3 બાય 2 એક્સ ઇન્ટુ ડી એક્સ જે રકમ આપી હોય તે મૂંઝાવવાની જરૂર નથી કારણ કે આપણી પાસે ગુણધર્મ છે। કયો ગુણધર્મ તો અહીંયા હું લખું છું ગુણધર્મ 0 થી a f ઓફ x ઇન્ટુ ડી એક્સ હોય ત્યારે શું થાય 0 થી a f ऑफ ए माइनस एक्स इंटू डी एक्स थाय बराबर आना पर थी आ स्टेप में कन्वर्ट कर सकता है डाबी बाजू जो स्वरूप रकम में आपेलू है जमनी बाजू जो स्वरूप अपने लखी सकते कि आई बराबर जीरो थी पाई बाई टू अँ जे है एक्स ए बदा के बात करना एट्ले शू कहवा ऊपर लिमिट पाई बाय टू में थी साइन थ्री बाय टू पाई बाय टू माइनस एक्स साइन निघा थ्री बाय टू एक्स ने पाई बाय टू माइनस एक्स वत्ता कॉस थ्री बाय टू घात पाई बाय टू माइनस एक्स इंटू डी एक्स और पाई बाय टू माइनस करो एट बधु चेन्ज थी जाए साइन कॉस कॉस साइन में जीरो थी पाई बाय टू रकम परिणाम नंबर एक आपी देवा मैं तमने शुरुआत में कीधु तुं हवे आ जरे पाई बाय टू एप्लाय कर सादरूप आप परिणाम नंबर बे मळशे साइन घ साइन ने थ्री बाय टू घात सॉरी अँ पाई बाय टू है कॉस में कन्वर्ट थी जाए कॉस थ्री बाय टू एक्स ना छेद में कॉस थ्री बाय टू घात एक्स कॉस नू साइन थ्री बाय टू एक्स इंटू डी एक्स आना परिणाम नंबर बे आपी देवानो। हवे एक अने बे नो सरवाळो समीकरण एक अने बे नो सरवाळो करता एक अने बे नो सरवाळो करता बराबर तो एक अने बे नो सरवाळो करो डाबी बाजू आय आय एटले टू आय थी जाए जमणी बाजू जीरो थी पाई बाय टू साइन नी घात छे थ्री बाय टू एक्स अने साइन थ्री बाय टू घात एक्स वत्ता कॉस थ्री बाय टू घात एक्स इंटू डी एक्स प्लस बीजू स्टेप छे परिणाम बेनो जीरो थी पाई बाय टू कॉस थ्री बाय टू एक्स अपॉन
cos 3 by 2 x plus sin 3 by 2 x into dx. હવે છેદ સરખા બરાબર છે, અહીંયા લિમિટ સરખી, તો લિમિટ એક વાર લખી નાખવાની, છેદ સરખા એટલે એક વાર લખી નાખો, બધામાં આવી સેમ કન્ડિશન જ આવશે બરાબર. અને અંશનો સરવાળો સાઈન 3 બાય 2 એક્સ વત્તા કોસ 3 બાય 2 એક્સ ઇન્ટુ ડીએક્સ, અહીંયા 2i બરાબર. વિદ્યાર્થી મિત્રો અંશ અને છેદ સરખા જ થઈ જતા હશે, યાદ રાખજો. અહીંયા એક આ 2 ભાગાકારમાં આવે એટલે i બરાબર 1 બાય 2 0 પાઈ બાય 2 અહીંયા 1 ઇન્ટુ ડીએક્સ, 1 નું શું થાય x થાય બરાબર. એટલે i બરાબર અહીંયા x બાય 2 લખી શકાય, 2 અંદર જવા દો તો ચાલે. 0 થી પાઈ બાય 2 ની લિમિટ પાઈ બાય 2 એપ્લાય કરો તો અહીંયા શું છે પાઈ બાય 4 થઈ જાય. આ આપણો જવાબ આવી ગયો, આ દાખલાનો જવાબ આવી ગયો પાઈ બાય 4. દાખલા નંબર 3 પણ પૂરો થઈ ગયો. ઓકે, એકદમ ઇઝી દાખલા છે. માત્ર ને માત્ર આ ફોર્મ્યુલા, આ ગુણધર્મ યાદ રાખવાનો છે કે 0 થી કોઈ લિમિટ આપી હોય ત્યારે એ ઉપરની લિમિટમાંથી x બાદ કરવાનો, પરિણામ 2 લાવવાનું, રકમ પરિણામ 1, આ બે બાજુ જમણી બાજુનો સરવાળો કરશો એટલે જમણી બાજુ 1 થઈ જાય અને એમાં લિમિટ એપ્લાય કરી દેવાની. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, દાખલા ક્રમાંક 4 જે છે તે દાખલા ક્રમાંક 4 ની રકમ કંઈક આવી આપી છે 0 થી પાઈ બાય 2 આઈ બરાબર કોસ ની 5 ઘાત એક્સ સાઈન ની 5 ઘાત એક્સ વત્તા કોસ ની 5 ઘાત એક્સ ઇન્ટુ ડીએક્સ બરાબર. આ દાખલો વિદ્યાર્થી મિત્રો પાઈ બાય 2 માઇનસ એક્સ, પાઈ બાય 2 માઇનસ પાઈ બાય 2 માઇનસ એક્સ એવી રીતે લઈને પરિણામ 2 મેળવી લેજો. પરિણામ 1 અને 2 નો સરવાળો કરશો એટલે તમારે આગળ જતા જવાબ આવી જશે, કારણ કે આ મેથડના મેં તમને 3 દાખલા શીખવાડી દીધા. ઓકે, તો આ એક દાખલો છે, તમે જાતે ગણજો.